અલાઉદ્દીન ખિલજી હિન્દુઓના મંદિરો ધ્વસ્ત કર્યા. સોમનાથ ધ્વસ્ત કરી નાખ્યું. સૌરાષ્ટ્રમાં આગળ વધતો ગયો. આગળ વધતા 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 પાલિતાણાનો પ્રાંત બનાવ્યો. પાલિતાણા જે મંદિરોની નગરી કહેવાતી હોય હવે એને સ્મશાનની નગરી અમે બનાવી દઈશું. અને અલાઉદ્દીન આખી સૈનિકોની સેના લઈને પાલિતાણા ઉપર ચઢાઈ કરવા માટે આવે છે. એક બી દેરાસર, એક બી શિખર, એક પણ ધજા કે એક પણ મૂર્તિ હવે આ પાલિતાણા ઉપર રહેવી ના જોઈએ. બધું સાફ કરીને મેદાન મેદાન કરીને મૂકી દઈશું. સંઘ ભેગો થાય છે અલાઉદ્દીનની સામે. આપણે શું કરશું? બારોટો ત્યારે આપણી સાથે જોડાય છે. બારોટો દાદો આદિનાથ છે ને, ખાલી તમારો નથી દાદો આદિનાથ, અમારો પણ છે. તમે એના આધારે જીવો છો એવું નથી, અમે પણ આ દાદાના આધારે અહીંયા આગળ જીવી રહેલા છીએ. તમારાથી ના થતું હોય ને, ભણ્યા ખસી જાઓ બાજુ ઉપર, અમે બારોટકોમાં આગળ આવીશું ને દાદા આદિનાથનું રક્ષણ કરીશું. તમે વિચારો બલિદાનો ખાલી સાવો કોઈ આપ્યા એવું નથી. બારોટકોમે જયારે બલિદાનો આપ્યા છે ને ત્યારે આદિનાથના શિખરો આજે આપણે દર્શન કરવા પામીએ છીએ. એ બારોટોના બલિદાન ન હોત તો દાદા આદિનાથના શિખરો આજે આપણને ના મળ્યા હોય. બારોટો મેદાનમાં આવી ગયા. અમે બલિદાન આપીશું, અમે અમારા ડોકા ઉડાવી દઈશું. બારોટો વિચારો, તમે 250 જણા છો, 13-25 હજારની સેના લઈને આવે છે. જે થવું હશે થશે. અમારી લાશ ઉપરથી પગ મૂકીને અલાઉદ્દીન જવું હોય ને, પછી જે પાલિતાણાની તળેટીને સ્પર્શ કરી શકશે અમારી લાશ નહીં પડે ત્યાં સુધી. અલાઉદ્દીનની તાકાત નથી પાલિતાણા તળેટીને કાંકરાને પણ અડીને દેખાડે. દાદુ બારો લીડ લીધી એને. દાદુ બારોટે પહેલું બલિદાન મારું થશે, હું નામ લખાવું છું. પાછળ 250 જણા નામ લખાયા. દાદુ બારોટ ઘરની અંદર આવ્યો. આખા બારોટ કોમની અંદર તમારે ફેરાઈ ગયેલા હતા કે આપણા જે ભણવીર મરદો છે કાલે પાલિતાણા માટે ફણા થઈ જવાના છે, ખવા થઈ જવાના છે. અને દાદુ બારોટના ઘરની અંદર એની વહુ હતી, સુમન એનું નામ, એનો દીકરો હતો અમન એનું નામ. અને અમનનું મોઢું પડી ગયેલું છે, નામ પોતે લખાવી દીધેલું છે. કાલે હું પણ ફણા થઈ જવાનો, હું પણ મરી જવાનો છું. તલવાર કોઈ સૈનિક ચલાવશે કે નહીં ચલાવે, હું મારી જાતે જ મારા ડોકા ઉપર તલવાર ચલાવી મરી જવાનો છું. અને અમનનું મોઢું પડી ગયેલું છે. ઓલી સુજાન કહે છે કે માં ઉદાસ મોડે તમે ઘરની અંદર ફરો છો, આજે મોડા ઉપર તમને કોઈ રોનક નથી. અને ત્યારે અમન કહે છે કે સુજાન, હમણાં તો હજી આપણા લગ્ન થયા છે, મહેંદીના રંગો હજી આપણા સુકાયેલા નથી. કેવા સપનાને કોળ ભરીને મારા ઘરની અંદર તું આવી છે અહીંયા આગળ. અને હું દાદા આદિનાથના ચરણે મારું માથું મૂકવા ગયેલો છું. શ્રીફળો તો જૈનોએ ઘણી વાર દાદાના ચરણે વધાવી દીધેલા છે. આ બારોટ કોમ છે ને, જિંદગીમાં ક્યારેય શિખર નથી વધાવ્યા. અવસર આવે ને ત્યારે પોતાના માથા વધારી શકે છે. શ્રીફળો એ લોકો વધારશે, માથા વધારવાના કામ અમે કરીશું. કાલે હું જઉં છું, મને સારી ચિંતા થાય છે. કેવા કોળ ભરીને તું આવી છે, હજી તો મહેંદીના રંગ ચૂકાયા નથી, 2 મહિના 4 મહિના લગ્ન થયા નથી, આપણું કોઈ સંતાન નથી. અને હું આ માર્ગે જઈને બસ મને ઉદાસી આવી ગઈ છે, હું નિરાશ થઈ ગયો છું. અને ત્યારે આ સુજાન કહે છે, તારે બલિદાન અપાશે ને, તમે પણ જજો. પણ જાઓ ને ત્યારે મારા લગ્ન વખતે મારા પપ્પાએ દહેજમાં જે 10-15 સાડી આપી છે ને, એમાંથી તમને પસંદ પણ એક સાડી પહેરી દેજો. મોઢા ઉપર લાશ કાઢીને જશો. મારા ઘરેણામાં જે બંગડીઓ છે ને, બંગડીઓ પહેરીને જશો. અને આપણે આખી બારોટ કોમ જ્યારે બલિદાન આપતી હોય ને, ત્યારે આ સાડી અને બંગડી પહેરી તમે બલિદાન જોતા રહેજો. તમારે બલિદાન આપવાની જરૂર નથી. તમે તમારું ઘર સંભાળો, તમે મને સંભાળો, તમારો પ્રેમ સંભાળો, તમારો સંસાર સંભાળો. તમારે બલિદાન આપવાની જરૂર નથી. તમે અહીંયા જ રહો, પણ તમે ખાટલો પહેરી લેજો, તમે બંગડી પહેરી લેજો. તમારે હવે આ વીટી ના પહેરાય, તમારે મૂછ ના રખાય, તમારે આ સરવાળો અને કુર્તીઓ ના પહેરાય, બસ તમે ખાટલો પહેરી રસ બીજા શું આ ને બોલું તો શું બોલું. જયારે શૌર્ય રસ રખાતો હોય, જયારે વીર રસ રખાતો હોય, પાલિતાણા નગરીમાં દાદા આદિનાથને બચાવવા માટે જ્યારે ખૂન વહાવતા હોય, ત્યારે તમને પ્રેમ રસ ને શૃંગાર રસના કાવ્યો લખવાના મન થાય છે. શરમ આવે છે, શરમ મને તમારા જેવા પતિને પરણેલી છું. કોઈક બાજુના મર્દે પણી હોત ને કુમારી સાથે મને કહેતો હોત, સુજાન તારો સંસાર તું છોડી દેજે, તું મારા માટે બીજા નંબર પર છે, મારો આદિનાથ પહેલા નંબર ઉપર છે. મને શરમ આવે છે તમારા ઉપર. કાલે જયારે આવશે ને અલાઉદ્દીન, પહેલું માથું મારું વધે. ભલે બધા મર્દો માથું વધેરતા હોય, તમને મારા ઉપર એટલો રાગ અને પ્રેમ છે ને, પેલા હું વધારે જઈશ, પછી તમારે જીવવું હોય તો જીવન જતા હોય જતા રહેજો. ઘરમાંથી તૈયાર થઈને બહાર નીકળતા હોય છે. અમનની દાદી, અમનની મમ્મી મીઠીબા એનું નામ, અમન ચરણનો સ્પર્શ કરે છે. સંધ્યાનો સમય છે. આજે બધા અમે દાદા આદિનાથની છેલ્લી યાત્રા કરશું. કાલે સવારે તમે બધા વધેરાઈ જવાના છે, એક સાથે છેલ્લી યાત્રા કરવા દાદીનાથની જઈએ છે. માં તારા ચરણનો સ્પર્શ કરું છું, મને આશીર્વાદ આ. માની આંખમાંથી આંસુ વહે છે. દીકરા તું તો મને વાલો છે, પણ તારા કરતા આદિનાથ મને વધારે વાલો છે. દીકરા ચાલ્યો જા, મારો આદિનાથ જો બચતો હોય ને, દીકરો નહીં હોય તો મને ચાલશે. બધા બારોટો સાંજના સમયમાં
શત્રુંજયના શિખર ઉપર ચડેલા છે, દાદાના દર્શન કરે છે. આજની રાત ક્યાં વિતાવવાની છે? ક્યાંય નથી વિતાવવાની. હવે ઘરે પાછા નથી જવાનું, ઘર છોડી રહ્યા. ઘરની અંદર જે ઘરમાં નાના નાના બાળકો હોય, એ દિવસે બપોરે કંસાર બનેલો. મમ્મી પોતાના દીકરાને કંસાર ખવડાવે, દીકરો પોતાની પત્નીને કંસાર ખવડાવે છે. પેલો દીકરો વિચારે, નાનકડો દીકરો વિચારે કે મમ્મી આજે કોનો બર્થડે છે? તારો તો નથી, પપ્પાનો નથી, દાદાનો નથી. આજે ઘરની અંદર કંસાર કેમ બન્યા છે? તેના માટે આ મીઠાઈના અંધાણું થયેલા છે. અને ત્યારે પિતા કહેતો હોય કે બેટા, આજે મારા આદિનાથની હાકલ પડેલી છે, તારો બાપો છે ને આજે જાય છે, તું છેલ્લી વાર જોઈ લે મને. હવે બાપો તને જોવા માટે નહીં મળે, તારો બાપો તારા દાદાના ચરણે ઓછાવર થઈ જવાનો છે. દાદા પપ્પા તમે પાછા ક્યારે આવો? દાદા પાસે જશો ને, પણ બધા સવારે ચડે સાંજે પાછા ઉતરી જાય. તમે સાંજે ચડો છો, સવારે પાછા ઉતરી જતો. પપ્પા તમે પાછા ક્યારે આવશો? અને ત્યારે આ બાપો બારોટ બાપો કહેતો હોય, દીકરા જઈને ચડતા હોય ને, સવારે ચડીને સાંજે પાછા ઉતરી જતા હોય, આ બારોટ કોમ છે. એકવાર ચડશે ચડશે, પાછી ઘરમાં પગ નથી મૂકવાની.